હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું. બધાને હેપી જન્માષ્ટમી, જય શ્રી કૃષ્ણ. તો આજે છે જન્માષ્ટમી, તો તેના માટે કાન્હાજીની પ્રિય પંજરીની રેસીપી આજે હું તમારી સાથે શેર કરું છું. તો ભોગ ધરવા માટે કાન્હાજીની પ્રિય પંજરી બનાવવાનું શરૂ કરીએ. પંજરી બનાવવા માટે મેં 1 કપ ધાણા લીધા છે. આખા સૂકા ધાણા આવે એ લીધા છે. હવે ધાણાને સૌથી પહેલાં દળી લઈશું મિક્સર જારની અંદર. ધાણાને દળી લીધા છે. આ રીતના દળાઈ ગયા છે. હવે સૌથી પહેલાં 1 મોટી ચમચી ઘી એડ કરીશું પેનની અંદર. ઘીને પીગળવા દઈશું. ઘી પીગળી ગયું છે. હવે ધાણાનો ભૂકો એડ કરીશું. ઘીમાં આ રીતે શેકી લઈશું. ગેસની ફ્લેમ લો રાખીશું અને કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકી લઈશું. કલર ચેન્જ થઈ ગયો છે અને ધાણામાંથી સ્મેલ પણ આવે છે. ધાણાનો ભૂકો શેકાઈ ગયો છે. હવે કાઢી લઈશું. હવે એ જ પેનની અંદર પાછો 1 ચમચી ઘી એડ કરીશું. ઘી પીગળી ગયું છે. હવે મેં અહીંયા અડધો કપ મખાણા લીધા છે, એને શેકી લઈશું. મખાણા ક્રિસ્પી થાય ત્યાં સુધી લો ફ્લેમ પર શેકી લઈશું. મખાણા ક્રિસ્પી થઈ ગયા છે. હવે કાઢી લઈશું. એક પેનની અંદર 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી પીગળે એટલે 3 ચમચી જેટલી બદામ એડ કરીશું. બદામના આ રીતે ટુકડા કરી લીધા છે. 3 ચમચી જેટલા કાજુના ટુકડા, 3 ચમચી જેટલી કિસમિસ, 2 ચમચી ચારોળી અને 2 ચમચી મગજતરીના બી. હવે આ બધું આપણે ઘીમાં શેકી લઈશું. વધારે નથી શેકવાનું, 2 થી 3 મિનિટ આપણે શેકી લઈશું અને ગેસની ફ્લેમ લો રાખીશું. બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે એની અંદર કોપરાનું છીણ એડ કરીશું. તો મેં અહીંયા છીણીને લીધું છે કોપરું. તમે જો અહીંયા તૈયાર કોપરાનું છીણ લેવું હોય તો લઈ શકો, પણ આનો ટેસ્ટ સરસ આવે એટલા માટે મેં છીણીને તરત લીધું છે. તો મેં અહીંયા કોપરાનું છીણ અડધો કપ લીધું છે, એને પણ શેકી લઈશું. ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે કાઢી લઈશું અને 5 મિનિટ માટે આપણે ઠંડુ પડવા દઈશું. પછી આની અંદર ખાંડ ભેળવવાની છે, તો હવે ઠંડુ પડવા દઈશું. હવે આની અંદર અડધી ચમચી એલચી પાવડર એડ કરીશું. અડધો કપ દળેલી ખાંડ એડ કરીશું. તુલસીના પાન એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે હાથેથી મિક્સ કરી લઈશું. અહીંયા ખાંડ અને ડ્રાયફ્રૂટનું માપ તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો. અહીંયા મખાણાને તમારે ભાંગવા હોય તો તમે ભાંગી શકો. પંજરી બનીને તૈયાર થઈ ગઈ છે.
કાન્હાજી માટેનો ભોગ પંજરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે કાન્હાજીને સ્નાન કરાવી અને તૈયાર કરીશું.